दीदी आम जो तो थैली કેટલા મસ્તીના ફૂલ છે ને જો લાલ કલરના હે ધોલા કલરના કેટલા બધા મસ્તીના ફૂલ હે કોતરી એ કોતરી મુંગલી દીસુ અરર એ ડોબા જેવી આ વરસાદ આવે છે ને માથે શા છોડીને લઈને મારી જઈ તું અરર એ આ તને ખબર ન પડતી એ આયા કેટલો આવે છે પણ મને મારો તો તું લેવાલી એ કામ કોણ કરશે બધું હવે પણ બધું ધલ્લું કામ તો મેં તને નાખ્યું છે મમ્મી મુંગલી મને રંબા લઈ જાય હાય હાય એ તને ખબર ન પડતી કે આયા કને વરંદા મેમાં સોપું લઈ નો અવાય મેં કાઈ નથી તો તમારી થોલી કે આતા બહુ પલ છલી કે મારી માં જ રોટલા ભરાવાના બાકી છે એ લોટલા હોય તો ઢેલ લઈ ગઈ પેલા છાતરી આમ જોઈ લો હા તે રોટલા કઈ નાખ્યા તે મોટો ઝગનો ન તેરો કાઈ એ મે આમથું તારા બાપનું ઘર નથી માંડ્યું એ ઢાઢા જેવી કામ કરે એવી હતી ને એટલે માંડ્યું છે તારા બાપનું ઘર આમ હાલે હેઠું પણ ગુડાવ દે અને માર છોરીને લઈને ન આવતી કોઈ દી આયા આઈ દીસી દીદી ઈ બાલ્યાને ધલમાં આવી જા હલાલે તો યા માસી નો લે લંબા આવી છે હલો તા તો બધું થઈ લાગ્યું છે આમ યા હાલો તારી કાઈ આપણે કરવા આવી છે આઈ હા કઈ દે આઈ એ દયા માસી એ બાલા સમજે લંબા આવી હે તાર ભલી અરર એ મારી માં તું પેલા બહાર નીકળતો એ કોઈ દી મારા ઓસરીમાં કરતી નહીં તું બરોબર તો કાલે વાલી અમે પણ લંબા આવ્યું હોય એ તને મે કેટલી વાર ના પાડી હે કે તું મારા ઘરમાં નો આવતી તો શું લેવા આવે એ રંબાઈ નહીં આવવાનું કોઈ દી એ તું તો ભમરારી તારા માં બાપ ને તું ભરખી જઈશો કાઈ નહીં તમ બધા મને આવું શું તમ કયો હો હું તાઈ ભમલાલી નથી લેવેલી એ આ દને કાઈ દો શું બીજી વાર આયા આવતી નહીં અને મારે દહદી હવે દશામાના વરત છે હે દયા માસી આ દશામાન હલે એટલે શું કહેવાય એ મારી માં એ દશામાન વરત એટલે એ તમાર જેવા ગાંડાને નો ખબર પડે એ ઈમાં દશામાની હાંડડી બનાવી પડે અને દહદી ઉપવાસ કરવા પડે ભૂખા પેટે હે એ વાયદા ઘીરે આને એ દીસુ બટા એ તાર મમ્મીને કીજે એ હું વરત રહું ને તે મારા ઘરે બેહવા આવે અને તું રોજાન આવજે હો એટલે હું તને પ્રસાદ દઈશ અસલ હો હે દયા માસી તમે ક્યાં હો આ તમાર ઘરે રમવા આવે તો તમે એને કેવી હાંસવો અને હું તમાર ઘરે રમવા આવું તો મારી દીકરી હરખી વાત ન કરતા ને તમાર ઘરમાં ન કરવા એ મારી માં એ તું ભમરારી છો અને આ દીસુ તો મારી બેનપણીની છોડી છે અને ઈ રેખલી હારી તે તારા બાપાનું ઘર માંડ્યું અને તું તો આમ તો જો અડધી તો ગઢી થઈસો ઈ તારા બાપનું ઘર કોણ માંડે એ દયા માસી તમને ખબર છે મારા બાપુએ બીજું ઘર શું કામ કર્યું એટલે લેને મારા નવા બાલ્યાન મને હાંસવે ઈ હાથથી બીજું ઘર કર્યું છે પણ મને તો કોઈ હાંસવતું નથી એ મારી માં એ તને કોઈ નો હાંસવે ને તો આ મોકરામ પડીને મરી જા કા ગરા પાવ ખરીને મરી જા પણ આયા તું બીજી વાર નો આવતી જાયથી અતારમાં દી બગાડવા હાલ્યું આવો હો હાલ એ દીસુ બટા અને તારી મમ્મીને કાઢજે હો લે બાબલા એ બાબલા લે બાબલા મારો તો હાય આ વરસાદ આવે છે ને કે વાડિયા જઈને બે ચનાકી સોચેરી આ ફોટી જાય વરસાદની પણ વરસાદ કેટલો આવ્યો રાતે ખબર છે નદીઓનો હોકરા જાતા છે તણાઈ જશું પણ અત્યારે છે ને ઉતરી ગયું છે બધુંય આ નકે રોજ છે ને પાછો ફૂકાઈ જશે મારે ન હાવું આ છોડી શું આવી છોડી એ બાબલા દાદા તમને ખબર છે દશામાન હલતા ચાલુ થવાના છે તો દશામાન હલત લેવા હોય તો શું કરવાનું હોય એ ખંપા એ તું ભૂખી ન રહે એ જો એમાં ગારો લાવવો પડે હાંડલી બનાવવી પડે પૂજાપો લાવવો પડે પછી એના વરદ 10 દીના દોરા ને બોરા ગેંઠું વારવી પડે અને તને ભૂખ્યા હે ને પેટમાં આમ હક નહીં થાય ના બાબલા દાદા હું તો હલત લેવાની છે હું તો ભૂખી લઈશ હલ્દી ને આપણે ઘરે જઈ આલા પાણીમાં કષ્ટી પડશે તું નો રહે છોડી માનશે નહીં એ ના ગમે તેટલી કષ્ટી પડે પણ હલત તો લેવાની છે એ પણ તારી નવી માનું પૂરું નહીં પડે જોયું ને ટપુ દાદા એક તો આ સોડી બિસારીની માં આવી છે કેટલું દુઃખ દેહન તોય ઉપર જતા કે દશામાન વરત રેવા ભલું કરે દશામાં એની સહાય કરે એ તમે જાઓ મારે કાંઈ આવું નથી તમે તે વાવ્યું ને તો વાવજો ને કાંઈ નહીં વરસાદ કીધું ને વાયો ને મારે અરે રોર વરસાદ આવવા માંડ્યો અરે આમાં છોડી છે
આમ જો શા જઈતી અરે તું મુંગલી તને રમવા લઈને વઈ જાય અને આમ તો જો ભૂતના પેટની માં છોડીને એકલીને કાઢી મૂકી અને હરે નો ગુડાણી આને ઘરના કામ નહીં કરવાના હોય આ ભાટકવા વઈ જાય શું કરવું આ ના પાડતી મારા બાપાને કે મને એક સોડી માથે દોમાં તો ઢાંઢા જેવડી સોડી અને મને એને દઈ દીધી સારું કર્યા આ માર ખોટની એક સોડી મારા હારી આવી નકર હું શું કરે યો બટા તને ખબર તો હે કે તારી માં ઘડીએ તારા વિના ન રહે કે મારી ઢીંગલી તો તું શું કામ રમવા બહાર જાસ અને તને આ વરસાદ લાગી જશે તો બટા શરદી થઈ જશે માંદી પડીશ આ મુંગલી આપણી બોન નથી એ મુંગલી મારી સોડી નથી તું મુંગલી અરે બહુ રેમાં ઈ તો ઓલી પેલી બઈ હતી એની સોડી છે હાલ હવે નો કોઈ દી તારે રમવા જાતી ઈ બા કઈ બાર આયો કે ભૂતના જેટની આ છોડીને એકલીને કાઢી મૂકી અને તું એકલી આવી હે તને ખબર ન પડે ગાના જેવી સોતું હે આ છોડીને મારીને રમવા લઈ જશે નો રખાડી તને રે હે કે આ છોડીને કોઈ તારા નો રમવા લઈ જાતી પણ માલો શું લે પેલા મારી હાથ તો હાંગે એ બાય જઈતી ને તે મને દઈલી ભેગી થઈ ને તે બાય એમ કહી દીધી કે આજ દશામાં હાલત ચાલી થવાના હે એ બા હાસી વાત હે તો હું ભાઈ તને દશામાં હાલત લાવ કામ કોણ તારો બાપો કરશે હું દશામાં વરત રાવ એ ભૂંડી લાગે ભૂંડી એ તું દશામાના વરત રયાય નો એક ભિખારાય ને અને એમાં કેટલું જોઈ આયા મારે સાથી પૈસા કાઢવા તને વરત રેવા દેવા બધું લઈ પણ રેવા દે ને એમ શું કલો હો લેવેલી મે ના પાડી ને વરત નું નામ મારા મોઢે નો લેતી મારે કાઈ વરત રેવા નથી દેવી તને તું વરત રે એટલે શું પૂજા કરવા જાતો મારે આ કામ કરવા પડે બધાય કામ થઈ વરત રેવાની બહુ થઈ છો તે મોટી હવે પીલિયા માન પાડ્યો તારો બાપો આવશે તો હું શું કહીશ અને સાંભળ મારી વાત તારા બાપાને કોઈ કહેતી નહીં કે મારી નવી બા કંદરે છે ન કહા ને મોરી નથી તને ખાય નહીં કહું મારા બાપુ કાઈ નહીં કહું એ તારો ઘરમાં આ પાડોશી સાંભળશે તીસા નવી માં કાલ ખબર ઘરકીને આવી છે આ શું છોડીને મારતી છે એના બાપે છોડી હા સવી હાટું તો બીજું ઘર કર્યું છે એમ મારી વાતો ગામમાં કરે છે કે તું કોઈ ગામમાં જઈને કઈ નથી દેતી મારું ના હું તોય ને નથી ગામમાં જઈને કુવાડી સામેલી છે ગામમાં કરવા જતી મારી મો મને મારતા નહીં બા મને મારતા નહીં મને બહુ લાગે છે કાલ તમે મને દામ દીધો ને આયા તને તે મને હજી બલે છે મને મારતા નહીં હા તો માર ન ખાવો ને તો સાની માની અત્યારે આવા વરતાની બર્તનનો ભારો લેવા વઈજા નકરાય ને ખોખરા હાડકા કરી નાખી તારા ભાખરી ખેરી નાખી સમજી માલતા ને હું કોઈની નહીં તો કાઈ કોઈની નહીં તો હા ભાઈ તો આલે કુવાડી અને બર્તનનો ભારો લીએ જા અને દશામાના વ્રતનું નામે ન લેતી કોઈ દી બાપન મને લેવા દો ને એમ શું કલો હો લેવેલી હવે મારે આ ગાંડીનું શું કરવું એ આખી રાત વરસાદ આવ્યો છે એ બર્તન બધાય પલ્લી જશે હારા કોરા હોય લીએ જા જાવ છું એ કોરાનો જરે તો લીલા બર્તનનો ભારો કરતી આવજે 5 દી હુકા જશે હવે આ મારે શું આ મુંગલીનું કરવું તું આખો ચાલુ રાખે કામ ધંધો કાઈ કરતી નથી આને કીધું હોત તો કે વરત રે એમ તો અમારી માં ગાળો બારો લેવા જાત અને હોકરામાં મરી જાત પણ મને શું પૂજ્યું નહીં એવું જે કરવું હોય કરે એ મારે તો હાંસવી જ નથી એ મોટી થાય ને એટલે સાહેબ ગાંડા બાંડાને પરણાઈ દેવી છે હાય માં શું કહેલું માલે દશામાના હલત લેવા છે પણ માલા નવા બાય લ્યા એ તો મને દશામાના હલત લેવા ના પાલે પણ ગમે તે થઈ જાય ભલે માલા નવા બા મને માલી નાખે પણ દશામાના હલત તો માલે લેવા જ છે ગામની બધી બાઈઓ આજે દશામાના હલત લે છે તો હું શું કામ ન લઉં માલે હોય તને લેવા છે બલતા ન કાપા હું અહીંયા કને પાણીનો હાલો છે લા અહીંયા કને હાલી જાઉં ત્યાં કને હું દશામાની હાંડલી બનાવીશ હા मेघ बरसे से आज झरमर झरमर चबकी વીજળીને લાગે એનો ડર કેમ કરી જાવું મારે પૂજવા હો
જાવું તો પડશે દશામાના દર્શન કરવા. એ લી એ ગીત નથી ગાવા. એ તારો બાપ વરસાદ આવશે ને તો બે તણે જઈશું. આમ જો કેટલો વરસાદ આમ સડ્યો હે. એ એમાં હોબા હું મોવડેસ. એ દશામાના વરત તું ન રહેતી. આયા તો ભક્તિ ચાલુ કરી દીધી ભક્તિ. એ એમાં તો કે મને બીક લાગે હે. એ આમાં કઈ બીક જેવું નામ છે? એ મૂંગા મરો ને હવે એ હું કાંઈ નથી અહીં નવરી બેઠી બેઠી ભક્તિ કરતી. એ હું તો લુગડા ધોતી ધોતી મારા દશામાનું નામ લઉં છું. કાંટો કે એ મારે વાડીએ કેટલું કામ હે. આ બધું કામ મૂકીને હું આવ્યો તારા હારે. શું કરું આ બાઈનું? તેહને મામૂલ લાલી બોલી વનની તોયલલી બોલે લે હું તો ચાંદલી બનાવું. ચાંદલી બનાવી પૂછી પૂજા હું તલું. વનની તોયલલી બોલે લે હું તો ચાંદલી બનાવું. દશામાને જમાલી પછી જમવા હું બેચું. જમલે વાલે આવજો માવલી લે હું તો ચાંદલી બનાવું. એ તોતડી એ તું આયા શું કરે? એ તાયને સુમિતાતી હું હે ને દશામાન હલટ લઈ આવ ને એટલે શાંતલી બનાવવા આવી હું આયા. હાય હાય રામ એ મારા ભગવાન એ આનેથી હાંડડી નો બનાવાય. એ તને કાંઈ ભાન છે? એ આવા ગારાએથી તો હાંડડીમાં નહીં બનતા હોય. એ હાંડડી બનાવી ને તો ઠેક તળાવમાં જવું પડે. ત્યાંથી ગારો લાવીને હાંડડી બનાવવી પડે. એ બેરી રેવા દે ને આમ હેરાન નો કરાય. તમે બંધ્યો ને હવે અને તું હે ને તારા મા બાપ ને તો ભરખી ગઈ છો. એ હવે અમને હે ને આ દશામાનું અપમાન કરીને અમને બધાને રેવા દે ને અમને બધાને તું મરવી નાખીશ. પણ તું મિતાતી હું તાય દશામાન અપમાન ન કરતી. હું તો હાશા દિલથી હાલત લેવા માંગુ અને મારા નવા બા અને તમે બધાય મને છા ના પાલો હો. દશામાન હલત તો માલે હોય તો લેવા હે લે આલી. એ તારા નવા બા તને ના પાડે છે ને ઈ હાથ થઈને કે તું ભાગણી હો. તારે છે ને તારા મા બાપ ને બધું છે ને એને તો તું ભરખી ગઈ છો. હખે રેવા દે હવે. આમ વેતી થા વેતી. દશામાના વ્રત તો કઈ એમને એમ નહીં રેવાતા હોય. એમાં માન રાખવું પડે. અને તમે સો ગરીબ ગરીબ એ ગરીબ કાંઈ નો કરીએ કે ઈ તો અમે પૈસા વાળા છે ને એટલે દશામાના વ્રત રહેવી. તમારાથી નો રેવાય. એ બેરી એ આમ હેરાન નો કરાય છોડીને. આમ તો જો કેટલી બધી દયા આવે. એ તમે તો સાના માના દીજો અને હાલામ વેતી થા વેતી. કેવી છે આમ કોકની છોડીને ધક્કા નો દેવા બિચારી કઈક થઈ જશે. એ તમે આમ વેતા થાવ તમારે કામ હોય કરો. ભાઈ આયા મોટું ઉપરાનું લેવા. એ લુગડા તો સાની માની નકર તને હું એક મૂકીને તો આમ મોકરામ જઈને પડી. મારી વાડીએ કામ હે હાલમ. આમ તો જો મુંગલીનું કેટલું ઉપરાનું લીધું. એને દિશામાં વસે કીધું તા તો કેટલું બધું ઉપરાનું લઈ લીધું. આ સુમિતાતી તેવા હે મને તેવી માલી મને શાનલી બનાવવા નો દીધી. લે ભલે શાનલી બનાવવા નો દીધી હોય. ઓયા હામાં કાંઠે કેટલા અસલ મજાનો દાદો પેલો હે. હું ત્યાં આલી જઈશ. ત્યાં મને કોઈ શાનલી બનાવવા ના નહીં પાલે. પણ આમ તો જો પાણી તો એટલું બધું આવે છે. હું આમાં કાંઠે તેમ જઈશ. કાંઈ નહીં થાય. હાલી જાઉં. શાનલી તો હું બનાવી શકતી દશામાની. Oh no! તું તો આયા માણકી બેઠી હો. હું તો તને આમ ગોતતો તો. એ આમાં પાણીમાં બેસમાં તરે તારી બાપ નદી કેવી આવે હે. એ આમ બહાર નીકળ.
મારી કઈ નહીં પાછી તો આ કોણ રાડ્યું નાખે એ જે નાખતું હોય મારા બાપનું શું થાય આવી નિધિમ થોડુંક કાંઈ કોઈ નાવા આવે હે તોતડી પણ તું અત્યારે આવો નદી જાય અને તું અહીંયા હું લેવા આવી હતી કાંઈ નહીં મારે દશામાં હલત લેવા છે ને તે મારે શાંડલી બનાવી ને એટલે હું દાદો લેવા આવી હતી ને હું શાંડલી બનાવતી તમને ખબર છે મારે નવા બાઈ લ્યા ને મને દશામાં હલત લેવા નથી દેતા મને ના પાલી છે જો તારે હાસા દલથી દશામાન વરત રહેવા જ હોય ને તો તું તાર હે ને ગિરેક તું સાનમાની રોજ પૂજવા આવજે હું તને હાંડી અસલ મજાની લઈ દઈશ અને પૂજા પણ બધું લઈ દઈશ આ આવીને તું પૂજજે હો હાચું કહો હો તમે તો તમારે ઉપતારું આથી જિંદગી નહીં ભૂલું એ તોતડી જો તને વાંધો ન હોય ને તો હું તારે લગ્ન કરું અને પછી આપણે બે હારે વરત રહીશું દશામાના તો મને તાય વાંધો નથી આપણે બે માલા પછી દશામાના હાલત કાઢીશું એ તોતડી આ તો દશામાનો ચમત્કાર કહેવાય મને તરતા ઢબતા નતા આવડતું પણ તારે રાડ્યું ને સાંભળી ગયો નું એટલે અહીંયા પાછો પડી જ ગયો અને તને બસાઈ લીધી આ તો મીનાવાળા દશામાનો ચમત્કાર કહેવાય મુંગલી બોલો દશામાની દશામાની જય